પાનોલી જીઆઈડીસીમાં આવેલ એચપી ફાર્મા કંપની દ્વારા જાહેર રસ્તા પર કેમિકલ યુક્ત પ્રદૂષણ ફેલાવાતા જીપીસીબી દ્વારા નોટિસ અપાઈ. પાનેલીની જીઆઈડીસીમાં આવેલ એચપી ફાર્મા કંપની દ્વારા જાહેર રસ્તા પર કેમિકલ યુક્ત જળ પ્રદૂષણ ફેલાવાતા જીપીસીબીની નોટિસ. કેમિકલ યુક્ત જળ પ્રદૂષણ છોડનાર પાનોલીની કંપની સામે નોટિસ ફટકારાતા ઉદ્યોગ જગતમાં હડકંપ અને પર્યાવરણ પ્રેમીમાં રાજીપો. કડક હાથે કામ લેવાશે તો જ પર્યાવરણ બચાવાશે. જીપીસીબીના આરઓ અંકલેશ્વર ડિવિઝન રાખોલિયા સાહેબ. પાનોલીમાં ફરી એકવાર પર્યાવરણ શત્રુ કંપની એચપી ફાર્મા જાહેરમાં કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણીનો નિકાલ કરતા રંગે હાથ ઝડપાઈ ગઈ છે. જ્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પાનોલીની એચપી ફાર્માને પર્યાવરણ સાથે ચીડા કરવા બદલ નોટિસ પણ આપી દીધી છે. અંકલેશ્વર જીપીસીબીના અધિકારી વિજય રાખોલિયાએ કહ્યું હતું કે અમોને એચપી ફાર્મા વિરુદ્ધનો કોલ મળતા તાત્કાલિક અમારી ટીમ લોકેશનવાળી જગ્યા પર નમૂનો ચેક કરતા છોડાયેલા પાણી દૂષિત પરિબળ સાથેનું જણાયેલું હતું, જેના પગલે કંપનીને તાત્કાલિક અસરથી નોટિસ પાઠવી દેવામાં આવી હતી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી વિજય રાખોલિયા દ્વારા તાત્કાલિક ધોરણે પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ કરવા કંપનીને ઇન્સ્ટન્ટલી કાયદાનો દંડ ઉગમતા ઉદ્યોગોમાં સોંપો પડી ગયો છે. ઉલ્લેખનીય છે કે પાનોલીની એચપી ફાર્માએ પર્યાવરણના નિયમોને નેવી મૂકી કેમિકલ યુક્ત પાણી જાહેરમાં છોડવાની જે હરકત કરી છે તે વિસ્તારમાં ભરવાડ જાતિના લોકોનો વાસ છે. ઉપરાંત આ વિસ્તારથી થોડે દૂર પાણીના સ્ત્રોતો પણ છે. જો પ્રદૂષણ પાણી જળાશયોમાં પડે તેનો ઉપયોગ દુધાળા ડોર તથા અન્ય લોકો કરે તો કલ્પના ન કરી શકાય તેટલું જાનમાલનું નુકસાન થઈ શકે છે. જો કેમિકલ યુક્ત પાણીનો કારણે આવી કોઈ ઘટના બને, કોઈ જળચર કે પશુ મનુષ્ય આનો ભોગ બને તો કંપનીના અધિકારી તથા ઓનર સામે કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે કંપનીને ક્લોઝર આપે તેવી માંગ પર્યાવરણ પ્રેમીઓમાં પર્વતી રહી છે. બ્યુરો રિપોર્ટ, વિરલ ગોહિલ, ભરૂચ.